અને માર્કેટ પર એક ક્વિક આપણે નજર કરી લઈએ તો આજે દબાણમાં અત્યારે માર્કેટ આપણે જોઈ રહ્યા છે નિફ્ટી 16,045ના લેવલ્સ નિયરલી 0.5% દબાણ સેન્સેક્સમાં પણ 0.5% દબાણ સાથે કારોબાર 53,817 235 પોઈન્ટનું દબાણ છે. અહીંયા મિડ કેપ સવારથી જ આપણે દબાણમાં જોઈએ છે, અત્યારે જોઈએ તો 2.25% આસપાસનું દબાણ નિયરલી 600 પોઈન્ટનું દબાણ અત્યારે બની રહ્યું છે. 26,999ના આપણે લોઝ જોઈ રહ્યા છે. બેંક નિફ્ટી એક સસ્ટેન થઈ રહ્યું છે, પણ ત્યાં પણ એક વેચવાલી વધી છે, એટલે કે અત્યારે જે સવારે આપણે 0.5%ની ઉપરનું જે તેજી જોઈ રહ્યા હતા, અત્યારે મામૂલી એક 5% ઉપરનું થોડું આપણે તેજી જોઈ રહ્યા છે. નિયરલી 385 કાઉન્ટર્સમાં જ અત્યારે આપણે ખરીદારી જોઈ રહ્યા છે, બાકી 2,371 કાઉન્ટર્સમાં આપણે વેચવાલી જોઈ રહ્યા છે. કાલે એક્સપાયરીનો દિવસ છે, મંથલી એક્સપાયરીનો દિવસ છે, એ પણ એક ફેક્ટર બની રહ્યું છે. આજે એક વધારે આપણે જ્યારે સેલ ઓફ જોઈ રહ્યા છીએ ત્યારે પણ વધારે આપણે ચર્ચા કરીશું આજના આપણા સ્પેશિયલ ગેસ્ટ સાથે. આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝના વાઇસ પ્રેસિડેન્ટ ધર્મેશ શાહ આપણી સાથે જોડાઈ ગયા છે. ધર્મેશભાઈ, ઘણું સ્વાગત છે આપનું સીએનબીસી બજારમાં. અને જે રીતનું માર્કેટ અત્યારે ચાલી રહ્યું છે, તમે શું હવે લેવલ્સ ધ્યાન રાખવાના છે? આપણે 2-3 દિવસ જોયું કે એક સારી આપણે ખરીદારી જોઈ, પણ આજે ગઈકાલથી એક આપણે જોઈ રહ્યા છે ટ્રેન્ડ પાછો એક વેચવાલીનો જોઈ રહ્યા છે. કાલે મંથલી એક્સપાયરી છે. કયા ટાર્ગેટ્સ તમે, કયા લેવલ્સ તમે જોઈને આગળ ચાલી રહ્યા છો નિફ્ટી અને નિફ્ટી બેંકમાં? Good afternoon, Preeti. Definitely, I think so. The market ક્યાંક ને ક્યાંક એના આપણે જોઈએ તો કોન્સોલિડેશન રેન્જમાં છે. આઈ વુડ સે ઇન ધ રેન્જ ઓફ 16,000 to 16,400. તો મને લાગે છે કે એના નીચેમાં 16,000 થી 15,900 નો સ્ટ્રોંગ સપોર્ટ છે ફોર ધ એક્સપાયરી પોઈન્ટ ઓફ વ્યૂ, વિચ શુડ હોલ્ડ 15,900. અને ક્યાંક ને ક્યાંક એના જ આપણે એક્સપાયરી 16,100 ને 16,000 ની વચ્ચે જ ક્યાંક એક્સપાયરી થવી જોઈએ. તો ઓવરઓલ આઈ થિંક સો ડેફિનેટલી હેડલાઇન નંબર 78 પોઈન્ટ્સ દેખાડે છે, પણ ઇફ યુ લુક એટ ઇન્ડિવિજ્યુઅલ સ્ટોક્સ આઈ થિંક સો સારું સેલ ઓફ જોઈ રહ્યા છે આપણે માર્કેટમાં. બટ પોઝિશનલી વાત કરીએ થોડું મીડિયમ ટર્મ પર્સપેક્ટિવ, તો 15,600 remains to be the very strong support, જ્યાં અમને લાગે છે કે બજાર સપોર્ટ લેવું જોઈએ પોઝિશનલી. અને એમાં જ ક્યાંક ને ક્યાંક ઓવરસોલ્ડ ટેરિટરીમાંથી એક આપણે ટેકનિકલ પુલબેક આવનારા દિવસોમાં જોઈ શકીએ છીએ, વિચ ઇઝ ઇન ધ મંથ ઓફ જૂન. સો ડેફિનેટલી માર્કેટનું મૂડ અત્યારના ડેફિનેટલી મૂડ ખરાબ છે, પણ ક્યાંક ને ક્યાંક 15,600 થી 15,700 નું લેવલ જે છે એ સ્ટ્રોંગ સપોર્ટ છે ને, ત્યાં જ એના એક સપોર્ટ લઈને આપણે પાછું 16,400 નું એક ટાર્ગેટ જોઈ શકીએ. 16,400 ઇમિડિયેટ ટર્મ્સમાં સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે, જે ક્યાંક ને ક્યાંક અત્યારે આપણે છેલ્લા 3 વખતથી જોયું તો બજાર ત્યાંથી ફરી રહ્યું છે. તો 16,400 ની ઉપર અગર બંધ આપે છે તો ક્યાંક ને ક્યાંક આપણે સારું એક શોર્ટ કવરિંગ મોમેન્ટમ જોઈ શકીએ છીએ. બટ ઓવરઓલ આઈ થિંક સો ઇન ધ નિયર ટર્મ આઈ થિંક સો more for consolidation in this range of 15,900 to 16,400. વહી વાત બેંક નિફ્ટીની, તો બેંક નિફ્ટી વી બિલીવ આઈ થિંક સો રિલેટિવ ટર્મ્સની વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક આઉટ પરફોર્મન્સ આપણે ક્લિયરલી જોઈ રહ્યા છે બેંક નિફ્ટીમાં. અને એ લાગે છે કે 33,500 to 33,700 remains to be the strong support for bank nifty. So 33,500 થી 700 નું લેવલ છે જે અમને લાગે છે હોલ્ડ કરવું જોઈએ. ને એનાથી અગર આપણે જયારે બજારની રિકવરીની વાત કરીએ છીએ તો બેંક નિફ્ટીનો આઈ થિંક સો વેટેજ વધારે છે, જેનું 35% છે. તો એમનો ફાળો વધારે હોવો જોઈએ. એનાથી અગર બજારમાં એક પુલબેક આવે છે તો આઈ થિંક સો વન શુડ ડેફિનેટલી ફોકસ ઓન ટુ બેંક નિફ્ટી, વિચ most of the private banks looks to be more positive from the current level. એબ્સોલ્યુટલી રાઈટ. હમણાં આપણે જોઈએ તો નિફ્ટી બેંક જ સંભાળી રહ્યું છે, માર્કેટને પુશ કરી રહ્યું છે. પણ તમે જ્યારે આપણે બેંક નિફ્ટીની વાત કરી, આપણે જોયું છે કે જે રીતે બેંક નિફ્ટી સપોર્ટ કરતું આવ્યું છે, અને એમાં તમે પ્રાઇવેટ બેંકને મેન્શન કરી, તો પ્રાઇવેટ બેંક્સમાં કયા એવા કાઉન્ટર્સ તમને પસંદ છે? જે આપણે જોઈ રહ્યા છે આજે પણ કોટક મહિન્દ્રા બેંક હોય કે આઈસીઆઈસીઆઈ હોય, એક સારું પરફોર્મન્સ દેખાડે, એચડીએફસી બેંક હોય એક સારું પરફોર્મન્સ દેખાડી રહ્યા છે 2-3 દિવસથી. એચડીએફસીની ખાસ હું વાત કરું તો આ કયા કાઉન્ટર્સ તમને ગમે છે અત્યારે, ક્યાં કોઈ એન્ટ્રી પોઈન્ટ બની રહ્યો હોય તો? Yeah, definitely. अगर बैंक निफ्टी ની stocks individual વાત કરીએ તો Kotak Bank I think so the one which is in relative terms clearly outperforming in the current outlook. We believe I think so for Kotak Bank any dip towards 1880, 1900 should be looked as a buying opportunity for target of around 2020 to 2050. So bank for Kotak Bank is one bank which looks positive. Apart from Kotak Bank, we believe I think so stocks like HDFC Bank also looks positive with a target of around 1360 to 1380 for HDFC Bank. And I think so
PSU banks માં બી મને લાગે છે કે કંઈક ને કંઈક સ્ટેટ બેંક to top four at around 450 is a very strong support for State Bank, and maybe I think so minor cuts cannot be ruled out around 440, but overall મને લાગે છે એનાથી risk reward wise I think so State Bank also looks favorable from the current levels. So bank nifty માં definitely apart from private banks, PSU banks are also one which one can focus into. ઓકે, તો અપાર્ટ ફ્રોમ પ્રાઇવેટ બેંક્સ પીએસયુ બેંકમાં એસબીઆઈ પર એક નજર રાખવી જોઈએ. સાથે રિલાયન્સની આપણે વાત કરીએ તો આપણે જોયું છે કે આજે ઓફકોર્સ સ્લાઇટલી ફ્લેટિશ કારોબાર છે, પણ રિલાયન્સ પર તમે શું વ્યૂ રાખીને આગળ ચાલી રહ્યા છો? See, definitely, if you look at the weekly chart for Reliance last week, જે strong bull candle હતો એનું જ અત્યારે આપણે retracement જોઈ રહ્યા છે. I would not say retracement, not major retracement has happened in Reliance. It's still trading about 2600. But we believe, I think so for Reliance, I think so 2570, 2580 is a very strong support. And a dip towards those levels માં buy કરવું જોઈએ 2570 to 2580 ની રેન્જમાં. ઉપરની વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક 2680 થી 2720 નો ટાર્ગેટ રિલાયન્સમાં બી રાખી શકે. તો રિલાયન્સ ઇઝ અ બાય on dips and even at the current market price. તો આપણે જ્યારે નિફ્ટીની વાત કરીએ છીએ કે અગર 16400 ની ઉપર નિફ્ટી અગર જાય તો what will be the, I think so Reliance should also be one major contributor for that. ઓકે, એશિયન પેઇન્ટ્સ આજે આપણે જોયું કે ખાસો દબાણમાં હતો સવારે, અત્યારે મે બી થોડું ઇઝ આઉટ થયું છે, પણ એશિયન પેઇન્ટ્સ પર સાથે બર્જર પેઇન્ટ પર આ પેઇન્ટ કંપનીઝ જે ઓઇલ રિલેટેડ છે એના પર તમારો શું વ્યૂ રાખીને ચાલી રહ્યા છે? If you look at the consumption space and that is too related to oil, this company as well, crude oil is more important, I think so. They are definitely under pressure. મને લાગે છે કે for Asian Paint અત્યારના તો જે ટ્રેડિંગ રેન્જ હતી એની નીચે બ્રેકડાઉન કર્યું છે. તો શોર્ટ ટર્મની વાત કરીએ તો definitely one should avoid the stock, even Berger Paint and Asian Paint. Wait for the things to get stable. I think so for Asian Paint, 2650 to 2700 cannot be ruled out for Asian Paint, and for Berger Paint around 560 to 545. So wait for, I think so, the things to get settled. Would not recommend to go long at the current market price. ઓકે, તો અત્યારે વેઇટ એન્ડ વોચની પોલિસી રાખવાની સલાહ મળી રહી છે. સર, જે આપણે આઈટી સેક્ટરને ડિસ્કસ કર્યા વગર તો ચાલે નહીં. આપણે જોયું કે જે એક સરસ એક આપણે ફેઝ જોયો હતો જ્યારે પેન્ડેમિક ફૂલ સ્વિંગમાં હતું ત્યારે, ને અત્યારે એક થોડો થાક ખાઈ રહ્યા છે, પણ 27% આપણે કરેક્શન આઈટીમાં જોયું છે. પણ આઈટીમાં તમને કયા એવા કાઉન્ટર્સ ગમે છે આગળ જતા? કારણ કે એક જેટલા પણ અત્યાર સુધીમાં રિઝલ્ટ્સ આવ્યા છે તો એનો એક ગાઈડન્સ તો સારું આવી રહ્યું છે. તો તમને ઇન્ફોસિસ અને TCS, HCL ટેક, ઇન્ફોસિસ કયા પસંદ છે એમાંથી? See, Preeti, જેમ કે તમે કીધું, perfect કીધું કે IT has been the outperformer for last 2 years, and what is happening is nothing but a breather after a sharp move. IT index ની વાત કરીએ તો IT index exactly at around 38% retrace rate of the major rise which happens from 2020 to 2022, which is placed at around 27,800, and અત્યારે આપણે 27,600 ની આસપાસ ટ્રેડ કરી રહ્યા છે. To believe, we believe, I think so IT is a sector, is into a structural bull trend. Maybe what we are seeing in current trend is nothing but a retracement of the rise. Now coming to a stock specific actions where we believe, I think so things should get better. I think so we would wait for the things to get settled. But yeah, given a top picks, I think so definitely TCS માં બી એક જોઈ શકીએ છીએ, પણ definitely levels આજે 3200 નો ટ્વીટો છે તો ક્યાંક ને ક્યાંક નિયર ટર્મમાં એક મોમેન્ટમ build out થઈ ગયું છે. તો we'll wait for TCS before taking a call. But apart from TCS, I think so stocks like Infosys, I think so the one where again we believe 1380 is a very strong support for Infosys. So Infosys એક જોઈ શકીએ છીએ. Even HCI Tech, I think so at 960, 940 is a very strong support for HCI Tech. So Infosys, HCI Tech is, I think so the one can look out for from the current levels. And again, I would say for the mid cap, I think so one should wait. I think so કારણ કે જે તમે cracks જે જોઈ રહ્યા છો 10-10%, 15-15% on the back of even a minor negative results. So I think so I should wait for the IT sector, for the mid cap space to take on the buy side. So I would say again, focus on the large caps, I think so, rather than too much focusing on the mid caps right now. તો મિડ કેપ સ્ટોક્સ પર, આઈટી સ્ટોક્સ પર અત્યારે વેઇટ એન્ડ વોચ અને અત્યારે જો ઇનિશિએટ કરવું હોય તો ઇન્ફોસિસ અને HCL ટેક તરફ તમે જોઈ શકો છો. સાથે ઓટો સેક્ટર,
ઓરો સેક્ટર આપણે જાણીએ છીએ ઘણું પેઇન થ્રુ પસાર થઈ ગયું છે, પસાર થઈ રહ્યું છે. હજી પણ સેમિકન્ડક્ટરની એક શોર્ટેજ છે, પણ બીજી બાજુ ઇલેક્ટ્રિકલ વ્હીકલ્સની તરફ જ્યારે આપણે પ્રોગ્રેસ જોઈએ છીએ તો ત્યાં એક સારો આપણને ઝોન દેખાઈ રહ્યો છે અને ઘણું બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બિલ્ડઅપ થઈ રહ્યું છે. ઓટો સેક્ટર પર તમે શું વ્યૂ રાખીને આગળ ચાલી રહ્યા છો અને આ સેક્ટરમાં કયા એવા તમને કાઉન્ટર્સ ગમે છે? શું M&M, ટાટા મોટર્સ, મારુતિ સુઝુકી કયા તમારા રેડારમાં બેસે છે? ઓટો સેક્ટરની વાત કરીએ પ્રીતિ, તો લાસ્ટ 6 થી 8 મહિનામાં ઓટો સેક્ટરે કંઈ કર્યું જ નથી. આઈ વુડ સે દે હેવ મૂવ ટુ ધ કોન્સોલિડેશન એન્ડ વોટ કરન્ટલી ઇઝ હેપનિંગ ઇઝ આઈ થિંક સો ધ consolidations breakout are clearly visible in most of the auto space. But what we feel is for the auto, I think so જેમ કે સ્ટીલના પ્રાઇસ કરેક્ટ થઈ ગયા છે after the export duty put up, and that is something which bit positive for auto sector. તો મને લાગે છે જેમ કે ઓટો સેક્ટરની અગર ટોપ પિક્સની વાત કરીએ તો આઈ થિંક સો ટાટા મોટર્સ ઇઝ ધ વન વેર વી બિલીવ આઈ થિંક સો 410, 405 is a very strong support. One can look for Tata Motors for target of around 440 to 445. Ashok Leyland at 140, 41. I think so. Clearly, relatively outperforming even in this falling market. तो कहीं ना कहीं relative terms में अशोक लीलैंड पर एक जोई शके છે 149 to 152 નો target in short term, and M&M definitely I think so M&M is clearly outperforming in last 2 to 3 weeks. So M&M also can be looked for target of around 980, 990. तो auto as a space हमने लागे છે કે અહીંયાથી એક structural uptrend ચાલુ થવું જોઈએ. Maybe it's maybe a too early call, but it seems to be that the 8 months of breather seems to be getting ending for auto space, and we should see the momentum getting built up once the market gets stabilized. I think so we should see auto sector relatively outperformance. ઓકે, તો માર્કેટ સ્ટેબિલાઇઝ થાય પછી આપણે એમાં એક મૂવમેન્ટ જોઈ શકીએ છીએ, પણ બિટ્સ એન્ડ પીસીસમાં આપણે એક મૂવમેન્ટ જોઈ પણ છે. ઓટો સેક્ટરની વાત કરીએ છીએ તો એક બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝની પણ એક વાત કરવી જોઈએ જે રબર અને ટાયર્સમાં ડીલ કરે છે. તો ઓટો એન્સિલરી હોય કે આ બાલકૃષ્ણ જેવી કંપની હોય, શું તમારો એમાં શું વ્યૂ રાખીને ચાલી રહ્યા છો તમે આગળ? And definitely we remain to be positive for auto ancillary space also, where again tire stocks remains to be a top pick. જ્યાં બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝ ની વાત કરીએ તો definitely in the near term I think so we are looking for target of around 20 to 40 for Balkrishna Industries. Apart from Balkrishna Industries, Preeti, we can also look for stocks like Apollo Tire, I think so at 215 to 60. Strong support in the range of 190, 95. We believe, I think so for Apollo Tire also one can look for Apollo Tire for target of around 240 to 45 in the medium term. So auto ancillaries, apart from that, again I would like to say one more stock was Jamna Auto, I think so the one where again we believe a strong support for the stock around 105 to 110, and at the near term I think so we are looking for target of around 130 to 132 for Jamna Auto. So I think so overall auto ancillary space as well as the tire stocks looks positive from the current levels. Okay, the tire stocks and everything positive લાગી રહ્યા છે. ઓટો કાઉન્ટર્સ પોઝિટિવ લાગી રહ્યા છે. ઓટો એન્સિલરી પણ આગળ જતા પોઝિટિવ આપણને દેખાઈ રહ્યા છે. સાથે ઇન્સ્યોરન્સ સેક્ટર, હવે અહીંયા આપણે જોતા હોઈએ છીએ કે પેનેટ્રેશન જરા ઓછું હોતું હોય છે, પણ નાવ ઇટ્સ પિકિંગ અપ. અને આ LICના IPO પછી આપણે જોયું હતું જ્યારે લિસ્ટિંગ થયું ત્યારે કઈ રીતે આપણે એક અપમૂવ જોઈતી. એક તો LICના પર તમારો શું વ્યૂ છે, અને HDFC લાઈફ હોય, SBI લાઈફ, ICICI પ્રુડેન્શિયલ, દેર ઇઝ અ હોલ સેગમેન્ટ. કયા તમારા પસંદીદા કાઉન્ટર્સ છે આમાં? Yeah, Preeti, જેમ કે LIC is a new listing, I think so. So we can't talk about LIC because we don't have much of a technical history for LIC. But apart from LIC, I think so look, we remain to be positive for HDFC Life, I think so the one where in the near term we can look for target of around 590 to 595. But overall મને લાગે છે કે insurance, I think so as a company, most of this will likely to see a consolidation going forward. So I would say wait and watch for most of the stocks. આઈટી કન્સલ્ટિંગ ફર્મ્સ માટે તમારું શું વ્યૂ છે? બિરલા સોફ્ટ હોય કે એમ્ફેસિસ હોય, આ લોકો પર ધીસ કંપનીઝ આર ઓલ્સો કમિંગ અપ વેરી નાઇસલી. કોઈ તમારો વ્યૂ એના પર? Definitely, I think so. Birla Soft, આજે એક આપણે સારું crackdown જોયું તો stock is down 7%. It has broken the major support of around 350. I think so was a major support for
बिरला सॉफ्ट स्ट्रॉन्ग सपोर्ट एट 320.25 तो डेफिनेटली अगर आप 320.25 में रिविजिटिंग करे છે પાછું તો we believe I think so that is a good level where the risk reward remains to be favorable for Birla Soft. Not at the current market price but definitely 20-25 rupees from the current market price अगर जो टूटे છે એનાથી 320-25 ની આસપાસ so one can definitely look for Birla Soft. Coming to emphasis BFL I think so the one the stock has seen a breakdown in current trading session. I think so one should wait for emphasis BFL before the stock gets stabilized. So not recommending emphasis BFL at the current market price, but yeah, Birla Soft at 320.25 is a strong support. I think so one can look for Birla Soft. તો બિરલા સોફ્ટ પર તમે નજર રાખી શકો છો. એક જ જો સ્ટોક આજે તમારે આપવો હોય કે આજે જે એક સારો લાગતો હોય ને આપણે એક એન્ટ્રી આજે કરી શકીએ એવું શું એક તમે ગિફ્ટ આપી શકો છો દર્શકોને? I think so I would limit to be positive for auto space and I think so at the current market price we remain to be positive for Ashok Leyland. I think so the one at 140.41 for target of around 152 to 153. થેન્ક યુ સો મચ ધર્મેશભાઈ, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ. ઇટ્સ ઓલવેઝ અ પ્લેઝર હેવિંગ યુ. અને સાથે જ એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે તો એક બ્રેક લઈશું અને પાછા ફરીથી જોડાયેલા રહેજો અમારી સાથે.